ત્યારે જ બીએસઈના એમડી અને સીઈઓ આશીષ ચૌહાણ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આશીષજી સ્વાગત છે. આજે એક મોટો અને એક ઐતિહાસિક દિવસ છે, એટલા માટે પણ કહીશ, કારણ કે આજે ભલે બીજેપી લીડ કરતી હોય પણ માર્કેટ જે રીતે ચીયર કરી રહ્યું છે અને તમે બીએસઈને કહી શકાય રિપ્રેઝેન્ટ કરો છો. 39,800 લેવલ પાર કરતું સેન્સેક્સ જોવા મળી રહ્યું છે. એમ કહેવાય કે 40,000 આંકડો બહુ દૂર નથી, શું કહેશો? એટલે આપકી બાર 40,000 અને આપકી બાર 50,000 પણ બેઝિકલી જ્યારે બી કોઈ પણ સ્ટ્રોંગ ગવર્મેન્ટ આવે એટલે માર્કેટની એક એક્સપેક્ટેશન હોય કે સારા નિર્ણયો લેવા, એમને બીજા બધા પાસે જવું નહીં પડે, બીજા બધાના પગ પકડવા નહીં પડે. અને જે પાછલા 5 વર્ષમાં નિર્ણયો લીધેલા છે એને કારણે લાગે છે કે બેકગ્રાઉન્ડ એક તરફથી બની ગયું છે. આગલા 5 વર્ષોમાં ઘણું સારું કામ થઈ શકે એવી માર્કેટની એક સંભાવનાઓ લાગી રહી છે કે માર્કેટ એના માટે જે બેંક સ્ટોક્સ છે, પીએસયુ બેંક છે, ઘણા ઇન્ટરેસ્ટિંગ સ્ટોક્સમાં પણ આજે તમને વધારો જોવા મળી રહ્યો છે. અને કારણ એ જ છે કે ગવર્મેન્ટ સ્ટ્રોંગ બનવાની શક્યતાઓ વધી ગઈ છે. માર્કેટને શું ગમશે? કારણ કે સમજો એનડીએ સરકાર પણ રચાઈ જાય છે, તો કયા એવા પગલાં હવે માર્કેટ માટે વધુ મહત્વના રહેશે જે નવી સરકારને લેવા પડશે? બેસિકલી તમે જો અત્યારે જે શોર્ટ ટર્મ ઇસ્યુઝ ચાલી રહ્યા છે એને પહેલાં રિઝોલ્વ કરવા પડશે, મીડિયમ અને લોંગ ટર્મ પર પણ કામ કરવું પડશે. તો શોર્ટ ટર્મના જે ઇસ્યુઝ છે, ફાઇનાન્શિયલ માર્કેટ્સને કેવી રીતે બેડીમાંથી મુક્ત કરવું, અને એમાં બેઝિકલી અત્યારની જે બેડીઓ છે એ આપણે એનબીએફસીની અને જે બોન્ડ માર્કેટમાં જે ડિફોલ્ટ થયા છે એને કેવી રીતે સિફતથી સુધારી લેવા, અને એને લીધે જે સેલ્સમાં હાઉસિંગ જે સ્ટોક પડેલો છે એના સેલ્સમાં એક તરફથી ઘટાડો થયો છે, ઇવન મોટર કાર અને ઓટોમોબાઈલ્સમાં ઘટાડો એટલા માટે જોવા મળે છે કે એનબીએફસી અત્યારે ફંડિંગ કરવા રાજી નથી અને એમની પાસે પૈસા નથી, કાં તો પૈસા છે તો આગળ એમને દેખાતું નથી કે આગળ બી પૈસા આવી શકશે કે નહીં. તો એ એનબીએફસીનો જે લિક્વિડિટી ક્રંચ છે એને એક તરફથી શોર્ટ ટર્મમાં સુધારશું તો તરત જ માર્કેટ આગળ વધવાનું ચાલુ થઈ જશે અને ઇકોનોમી આગળ વધવાનું ચાલુ થઈ જશે. ઇન ધ લોંગ રન જે આપણે કરવાનું છે કે ઓવરઓલ લિક્વિડિટીની સમસ્યાઓ વધતી હોય છે, ઘટતી હોય છે, એને કેવી રીતે એ જે વોલેટાલિટીને ઓછી કરવી એ આરબીઆઈએ જોવાનું રહ્યું, અને આરબીઆઈ અને ગવર્મેન્ટે બંને સાથે કામ કરીને આની ઉપર આગળ વધવું પડશે. ત્રીજું કે કેવી રીતે જે ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી છે, જે ચાઇના અને અમેરિકાનો જે વોર થઈ રહ્યો છે એને કારણે ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટીઝ ભારતમાં ઘણી વધે એવી શક્યતાઓ છે, પણ ભારતમાં અત્યારે બ્યુરોક્રેટિક હર્ડલ્સ હજી ઘણી વધારે છે, એને કેવી રીતે ઓછી કરી અને વિદેશી નિવેશકોને કેવી રીતે એમની ફેક્ટરીઓ ભારતમાં નાખે એ માટે એમને જેટલી બી સારી સગવડ આપી શકાતી હોય, ટેક્સ બ્રેક બી આપી શકાતા હોય તો એ આપવા જોઈએ. એને કારણે ઘણું સારું આગળ જતા ભારતમાં જે ઇન્ડસ્ટ્રીઅલાઇઝેશન વધી શકે છે, જોબ ક્રિએશન વધી શકે છે, જે અત્યારની સૌથી મોટી સમસ્યા બનીને બહાર આવી રહ્યું છે. એટલે મારા હિસાબે ઘણી વસ્તુઓ હજી કરવાની બાકી છે, પણ જે બેસિકલી 4-5 વર્ષમાં કરેલું છે, જીએસટીનું માળખું જે ઊભું થયું છે, બહુ અદ્ભુત માળખું તો ઊભું થયું છે આખા વર્લ્ડમાં, અત્યારના વખાણ થવામાં આવી રહ્યા છે, જનધન આધાર મોબાઈલ એને કારણે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે થઈ રહ્યા છે એને કારણે જે કરપ્શનની શક્યતાઓ હતી એ પણ સબસિડી માટે ઓછી થયેલી છે, એવી જ રીતે બેંકરપ્સી કોડ જે કરવામાં આવેલો છે એનું ઇમ્પ્લિમેન્ટેશન હવે મારા હિસાબે વધારે ગતિથી થશે, તો બેંકોના જે પૈસા અટકેલા છે એ પણ બેંકોની અંદર આવશે અને એને કારણે બેંકોને બી સદ્ધરતા જોવા મળશે. એવા ઘણા ઘણા જે 4-5 વર્ષની અંદર આપણે કહીએ ને કે બહુ કઠિન નિર્ણયો ગવર્મેન્ટે લીધેલા, અને એ જે કઠિન નિર્ણયો લીધેલા એને કારણે આગળનું 5 વર્ષ મારા હિસાબે વધારે સુદૃઢ થાય એવું લાગી રહ્યું છે અત્યારે.